કેમ છો મિત્રો? નમસ્કાર। આજે આપણે હેડકી, હિચકી, હિકઅપ્સ વિશે સમજીએ। દરેક લોકોને હેડકીનો ક્યારેક ને ક્યારેક પ્રોબ્લેમ થાય જ છે। જ્યારે પણ કોઈને હેડકી આવે તો એને એમ થાય છે કે મને યાદ કરે છે કોઈ। અમે તમને જણાવી દઈએ કે કોઈના યાદ કરવાથી હેડકી નથી આવતી મિત્રો। આ એક વાયુ વિકાર પ્રકારનો રોગ કહી શકાય। તેના માટે ઉતાવળે કરેલું ભોજન પણ હેડકીનું મુખ્ય કારણ બની શકે છે। તેના કારણે ગેસ એસિડિટી થાય છે। તેના માટે એક જ ઉપાય, એ પણ ઘરગથ્થુ। સાકરનો ખાંગડો મોઢામાં રાખવાથી અડધી મિનિટમાં હેડકી ગાયબ, અથવા સાકરનો ખાંગડો ઘરમાં ન હોય તો 1 ચમચી ખાંડ ખાઈ લેવાથી અડધી મિનિટમાં હેડકી ગાયબ। તો મિત્રો, આ નવો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો, અને હજી સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ।